हेलो फ्रेंड्स, तो आज बनाईशू लीला नारिયેળનું ટોપરા પાક। तो आ वीडियो ध्यान थी जोजो। तो सौथी पहला मिल्क पाउडर लई लेवानो वाटका में, अने दूध नाखवानुं। आ दूध ठंडू ज नाखवानुं के मिल्क पाउडर सरस रीते ओगળી जाए। अने एने आ रीते हलाई देवानुं सरस रीते के मिल्क पाउडर सरस रीते ओगળી जाए, એટલા માટે बराबर हलाई देवानुं के एक गांठो ना रहे। हवे कूंडू लई लेवानुं अने कूंडामां घी नाखी देवानुं अने मिल्क पाउडर वाळुं दूध नाखी देवानुं मिलायेलुं। हवे सरस रीते तावीताथी हलाववानुं के घी ने मिल्क पाउडर ने बधुं सरस रीते एकदम ओगળી जाए। जो हवे आपणुं आ दूध उकળી गयुं छे सरस रीते, अने हवे टोपरानी छीण नाखी देवानी अने हाँ बराबर हलाववानुं के एक रस थई जाए। अने तमे आमां मावो पण नाखो तोय सरस लागे, पण मैं मिल्क पाउडर एकलो ज नाखीने आ रीते बनावी छे। के केटली वार तो मावा नाखीने ज बनावी छे, पण मैं कीधुं लाव चलो आपणे आवी रीते बनावीए के केवी रीते बने, सारो बने छे के नहीं बनतुं। हवे मोरस नाखी देवानी के अर्धी मोरस नाखी दीधी छे, पण तमारे चाखीने जोई जोवानुं के जेटલું તમારે ગળ્યું જોતું હોય એટલું। પછી તમારે જો વધારે ગળ્યું જોતું હોય તો વધારે મોરસ નાખી શકો। હવે આપણે દૂધ ને બધું સરસ રીતે બળી ગયું છે। થોડોક મોહનથાળનો કલર નાખ્યો છે, કલર આવે તો એટલા માટે। અને તમે ના નાખો તોય પણ ચાલે, અને નાખવું હોય તો તમે નાખી શકો। અને હવે સરસ રીતે તાવીતાથી હલાવવાનું। આમાં દૂધનો ભાગ ના રહેવો જોઈએ કે એટલો શેકાવા દેવાનો કે સરસ રીતે એના ચોસલા તમે પાડો તો સરસ રીતે પડી જાય, એટલે બરાબર શેકાવા દેવાનો કે દૂધ રહેવું ના જોઈએ। હવે ઇલાયચી નાખી છે, ઇલાયચીનો ભૂકો સ્વાદ માટે। અને હવે હલાવશું હાંસી પકડી। હવે આવી રીતે શેકાવા દેવાનું બરાબર। આને હલાય જ કરવાનું ચમચાથી કે ચોંટી ના જાય અને સારા રીતે બની જાય। હવે થોડું ઘી નાખીશું કે એનો સ્વાદ બહુ સરસ આવે, એટલા માટે થોડું ઘી નાખ્યું છે। અને જો હવે પાછું હલાવવાનું। અને આ ટોપરા પાક સરસ રીતે થઈ ગયો છે। હવે આપણે આ થાળીમાં કાઢી દઈશું। ટોપરા પાક આપણો તૈયાર થઈ ગયો છે। અને તાવીતાથી આવી રીતે દબાઈ દઈશું કે સરસ રીતે પથરાઈ જાય। અને આ ટોપરા પાક એટલો સરસ લાગે છે ને। અને હવે આવી રીતે વાટકીમાં કાઢી લઈ આવી રીતે દબાઈ દઈશું અને કટકા કરી દઈશું કે તમારે નાના મોટા જેટલા પીસ જોઈએ એવા। હવે આપણા ટોપરા પાક કટિંગ થઈ ગયું છે અને હવે ઠંડો કરવા મૂકી દઈશું। આપણો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે। તમને અમારો આ વિડીયો ટોપરા પાકનો કેવો લાગ્યો તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો। જય માતાજી।